टेली एफ फाइव पेमेंट। लास्ट में आप ओपनिंग बेलेंस लई आता जुड़ू त्यारबाद आप ओपनिंग बेलेंस लई आया पी एफ फाइव पेमेंट ऑप्शन जोशू जेनी अंदर मुख्यत्व चार पॉइंट अपन याद रखना रहें। जयरे आप कोईपण प्रकार खर्च चूकव तरह तीन एंट्री पेमेंट में कर सकाश। बीजो ऑप्शन जयरे मिलकतनी रोकड़ अथवा बैंक द्वारा खरीदी करवामां आवे तो तेनी एंट्री आनी अंदर थई शकशे। ज्यारे आपणे कोईपण व्यक्ति ने लोन आपवामां आवे त्यारे पण एनी एंट्री पेमेंट में थई थशे। ज्यारे मालिक रोकड़ अथवा बैंक द्वारा उपहार करे तो पण एनी एंट्री पेमेंट में रहेशे। ज्यारे आपणे एज ऑप्शन इंग्लिश मीडियम माटे जोईए तो वेन वी पेड एनी एक्सपेन्सिस बाय कैश और बाय चेक सो इट्स नॉट डाउन इन पेमेंट। वेन वी परचेस्ड एनी एसेट्स बाय कैश और बाय चेक इट्स नॉट डाउन इन पेमेंट। वेन वी गिव बोरोइंग लोन टू एनी पर्सन इट्स नॉट डाउन इन पेमेंट। वेन ऑनर drawing by cash or by bank it's not done in payment. So here is the just steps gateway of tally accounting voucher F5. So aapne step chahiye tally atyare aapne paase company open thayeli chhe le tally kai company open chhe darshavshe aapne company no nana ki years kyu chhe last aapne atyare current date जैसे ये बता से डेट ऑफ लास्ट एंट्री अत्यार आप नो वाउचर एंटर बता रहे शू काम कि आप लास्ट में खाली ओपनिंग बेलेंस लई आया था। हवे अत्यारे आप जोशू पेमेंट जो अँ साइड में बटन बार ऊपर आपने पेमेंट ऑप्शन देखात नहीं शू काम कि जयरे आप स्क्रीन में जो लागू पड़त हे ई स्क्रीन ने शॉर्टकट के अँ साइड में देखाश। तो अत्यारे आप लीए एकाउंटिंग वाउचर। एकाउंटिंग वाउचर अंदर नॉर्मली बाय डिफॉल्ट पेमेंट आवतु होम छता आप एफ फाइव शॉर्टकट की आशे जेनी मदद की पेमेंट आशे। पेमेंट नॉर्मली आप करे अपनी पास बे ऑप्शन हो का तो आप रोकर द्वारा चुकवनी करी हो का तो चेक द्वारा चुकवनी करी हो तो आनी अंदर अत्यारे अपनी पास एकाउंट अंदर स्पेस आपसो तो तमारी पास जे एकाउंट बनेला हे अँ लिस्ट ऑफ लेजर आशे कि तमारी पासे बैंक नो एकाउंट बनेलू छे कैश नो एकाउंट बनेलू छे अहीं पर्टिक्युलर तमे सेना माटे चुकवणी करो छो निरसन बाबत छे एटले स्टेप्स आवशे। तो अहींथी आपणे जे चार स्टेप आपेला छे कि चार मुद्दा एना प्रमाणे आपणी पासे दरेक पॉइंट प्रमाणे फर्स्ट चार ट्रांजेक्शन आपेला छे एमांथी अत्यारे आपणे जे रेड कलरना जे बधी टाइप्सना बे बे ऑप्शन जोशू। तो एना माटे आपणे लईए तो फर्स्ट छे रुपया 500 मजूरीना रोकड़ा चूकव्या। रोकड़ शब्द छे एटले आपणी पासे अहीं आवशे एकाउंट टाइप। रोकड़ माटे आपणी पासे शुं आवशे इंग्लिशमां कैश इन हेन्ड। त्यार पछी मजूरी तो आपणी पासे मजूरीना चूकव्या एटले आपणी पासे अहीं ट्रांजेक्शन माटे अंडर ग्रुप्स माटे आपेलू छे मजूरी वेजिस अथवा लेबर अंडर ग्रुप आवशे डायरेक्ट एक्सपेन्सिस। डायरेक्ट एक्सपेन्सिस एटले कि आपणे सीधा खर्चा खरीदी लगतो जे खर्च आवतो होय एना माटे आवशे डायरेक्ट एक्सपेन्स अने खरीदी सिवायनो जे खर्च आवतो ए बधा माटे आवशे इनडायरेक्ट एक्सपेन्स। अथवा तो आपणे बीजा शब्दमां कहीए तो वेपार खातामां उधार बाजू जे खर्च आवता ए आवशे डायरेक्ट एक्सपेन्समां अने नफा नुकसान खातामां जे उधार खर्च आवता ए बधा आवशे इनडायरेक्ट एक्सपेन्समां। तो मजूरी माटे आपणे अहीं यूज करेलो छे वेजिस एटले आपणे अहींथी लेशुं पर्टिक्युलर में वेजिस। तो अहीं स्पेलिंग एरर बतावे छे एनो मतलब कि ए लेजर बनेलू नथी। ज्यारे आवुं लेजर बनेलू न होय तो आपणे अहींथी जे छे एक शॉर्टकट की आपेली छे नवुं खातुं बनावा माटे अल्टर सी। तो आपणे अहींथी न्यू लेजर बनावीए अल्टर सी। नेम ऑफ लेजर वेजिस अलाइएस आपणे बीजा कोई नाम थी ओळखता हशू तो आवशे जो आपणे अहींया लेबर लखशू तो पण चालशे। एंटर अंडर ग्रुप
direct expense. Enter. Accept yes or no. Yes. Amount 500. જ્યારે આપણી પાસે ઓપનિંગ બેલેન્સમાં અહીંયા 5 લાખ રૂપિયા લઈ આવ્યા હતા, જ્યારે આ 500 રૂપિયાની આપણે એન્ટ્રી કરીએ એટલે તમારી પાસે હવે વધશે 4,99,500. અને મજૂરી વેજીસને અત્યાર સુધી તમે કેટલા ચૂકવ્યા છે એ તમને અહીંયા કરંટ બેલેન્સમાં બતાવશે. ત્યાર પછી એન્ટર. નેરેશન બાબત છે આપણે શેના માટે ચૂકવ્યા છે, તો નોર્મલી બધાની અંદર બેંક પેઇડ શેના માટે ચૂકવ્યા છે. જો આપણને નોર્મલી બાજી ના ફાવતી હોય તો અહીંયાથી જે ઓપ્શન લખેલું છે વેજીસ, તો અહીંયાથી બીન વેજીસ પેઇડ રૂપીસ 500 ઓનલી. એન્ટર. એક્સેપ્ટ યસ ઓર નો. હવે અત્યારે આપણે જે ટ્રાન્ઝેક્શનમાં અહીંયા આપણે કોઈ ડેટ લખેલી નથી એટલે આપણે બાય ડિફોલ્ટ 1 એપ્રિલ રાખેલી છે. જો ચેન્જ કરવું હશે તો આપણે અહીંયા F2 ડેટ ચેન્જ કરવા માટે આવશે. એસ્કેપ. એન્ટર. એન્ટ્રી. જેવું આપણું એક ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ એન્ટ્રી થઈ જશે એટલે અહીંયા પેમેન્ટમાં નંબર 2 આવશે. ત્યાર પછી આપણે અહીંયાથી જોઈએ નંબર 2માં છે 2000 વીજળ ખર્ચ ચેકથી ચૂકવ્યું. ચેકથી ચૂકવ્યું એટલે અહીંયા આવશે બેંક. બેંકમાં આપણે ઓપનિંગ બેલેન્સ 5 લાખ લઈ આવ્યા હતા. વીજળી ખર્ચ એટલે કે લાઇટ બિલ, અલ્ટર સી, નવું ખાતું બનાવવા માટે. ઇનડાયરેક્ટ એક્સપેન્સ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે એટલે 2000. અહીંયાથી આપણી પાસે જે ખર્ચ લખશો એટલે એ બેલેન્સ અહીંયાથી બાદ થઈ જશે અને અહીં કરંટ બેલેન્સમાં એડ થઈ જશે. જેવું આપણે ચેક લખશો એટલે ચેકના 6 ડિજિટના નંબર આવશે, એ 6 ડિજિટના નંબર અહીંયા લખી દેવાના. હવે લાઇટ બિલ જે છે આપણું મંથલી ખર્ચ છે એટલે આપણે આ રીતના બિંગ જે છે એની નેરેશન લખાશે. બિંગ લાઇટ બિલ પેઇડ ફોર ધ મંથ ઓફ ઓગસ્ટ 2020. એન્ટર. એક્સેપ્ટ યસ ઓર નો. યસ. આ બે ઓપ્શન આપણા જે છે આ ફર્સ્ટ ઓપ્શન નથી જ્યારે કોઈ પણ પ્રકારનો ખર્ચ ચૂકવવામાં આવે. ત્રીજો ઓપ્શન છે આપણી પાસે અહીંયાથી બીજા ઓપ્શન જે ટ્રાન્ઝેક્શનમાં છે, જ્યારે મિલકતની રોકડ અથવા બેંક દ્વારા ખરીદી કરવામાં આવે એટલે કે યંત્ર અને ફર્નિચર રોકડેથી ખરીદીને બદલામાં ચેક આપે, તો અહીંયા આપણી પાસે આવશે રોકડેથી ખરીદી એટલે કેસીને શું ખરીદી કરી, તો અહીંયા આપેલું છે યંત્ર 10,000નું યંત્ર રોકડેથી ખરીદ્યું, તો એના માટે તમારી પાસે યંત્ર એટલે કે મશીનરી. જો ખાતું બનેલું હશે તો અહીંયા ઓપન થશે અહીંયા નથી એટલે અલ્ટર સી. મશીનરી એ આપણી કાયમી મિલકત છે એટલે ફિક્સ્ડ એસેટ્સ. એક્સેપ્ટ યસ ઓર નો. એમાઉન્ટ 10,000. બિંગ મશીનરી પરચેસ બાય કેશ. એક્સેપ્ટ યસ ઓર નો. યસ. ત્યાર પછી ફર્નિચર ખરીદી બદલામાં ચેક આપ્યું, 15,000નું ફર્નિચર ખરીદી બદલામાં ચેક આપ્યું. બેંક ચેક શબ્દ છે એટલે બેંક આવશે. જો કેશ કે બેંક કાંઈ ઉલ્લેખ કરેલ ન ચૂકવેલ શબ્દ આવે તો બાય ડિફોલ્ટ કેશ લેવાનો આવશે. ફર્નિચર ઓલરેડી આપણી પાસે બનેલું છે એટલે બનાવવાની જરૂર નથી. એન્ટર. 15,000. નેરેશન ચેક ડિજિટ બિંગ ફર્નિચર પરચેસ બાય ચેક. એક્સેપ્ટ યસ ઓર નો. ત્યાર પછી આપણી પાસે આવશે જ્યારે કોઈ વ્યક્તિને લોન આપવામાં આવે, આપણે કોઈક વ્યક્તિને ધંધામાંથી લોન આપી મૂછીના રૂપિયા આપીએ તો એના માટે આપણી પાસે રૂપિયા 10,000 રાજને લોન તરીકે આપ્યા, તો અહીંયાથી આપણી પાસે કાંઈ જ ઉલ્લેખ નથી એટલે કેસી ને અલ્ટર સી, નવું ખાતું બનાવવા માટે.
કોને આપણે આપીએ છીએ? તો ટેક્સ લોન, લોન તરીકે આપીએ છીએ આપણે લોન્સ એન્ડ એડવાન્સ એસેટ્સ, જેને આપણે લોન આપીએ છીએ એનું નામ, એની એડ્રેસ અને ડિટેલ્સ, એક્સેપ્ટ ફોરનો યસ, અમાઉન્ટ બીંગ રૂપીઝ 10,000 લોન ગિવન ટુ રાજ. ત્યાર પછી આપણી પાસે આપેલું છે 5,000 ચેક સલમાન લોન તરીકે આપ્યું, એટલે અહીંયાથી આપણે ચેક શબ્દ છે એટલે બેંક આવશે, અલ્ડર સી અંડર ગ્રુપ લોન્સ એન્ડ એડવાન્સ એસેટ્સ ડિટેલ્સ 5,000 ચેક નંબર એન્ટર એક્સેપ્ટ યસ ઓર નો યસ. ત્યાર પછી આપણી પાસે ઉપરથી લાસ્ટ ઓપ્શન, જ્યારે માલિક રોકડ અથવા બેંક દ્વારા ઉપાડ કરે, તો અહીંયા આપેલું છે રૂપિયા 5,000 અંગત વપરાશ માટે લઈ ગયા. તો ઉપાડની વ્યાખ્યા છે, ધંધાનો માલિક ધંધામાંથી જે કંઈ પણ છે જો વસ્તુ કે રોકડ લઈ જાય તો એને ઉપાડ કહેવાશે. તો અહીંયા આપણી પાસે રોકડ લઈ જાય છે એટલે કેસીને અંગત વપરાશ માટે લઈ જાય છે, એટલે આપણે અહીંયા ઉપાડ માટે આવશે વિડીયો અથવા ડ્રોઈંગ, વોલ્ડર સી વિડ્રો એકાઉન્ટ. ઉપાડ જે છે મૂડીમાંથી બાદ કરશે એટલે અંડર ગ્રુપ આવશે કેપિટલ એકાઉન્ટ, માલિકનું નામ અહીંયાથી ડિટેલ્સ, કેટલા રૂપિયા ઉપાડ તરીકે લે છે તો આપણે અહીંયા આપેલા છે 5,000 બિંગ રૂપીઝ 5,000 વિડ્રો બાય ઓન એક્સેપ્ટ યસ ઓર નો. ત્યાર પછી આપણી પાસે આપેલું છે રૂપિયા 3,000 પુત્રની ટ્યુશન ફીના ચેકથી ચૂકવ્યા, માલિકની અંગત લાઈફ રિલેટેડ કંઈ પણ ખર્ચ આવશે એટલે એ આવશે ઉપાડની અંદર, એટલે આપણે અહીંયાથી લેશું બેંક વિડ્રો 3,000 એન્ટર એક્સેપ્ટ યસ ઓર નો યસ. અહીંયા નંબર 9 આવશે એટલે કે આપણે 8 એન્ટ્રી થયેલી છે. ફરીથી અહીંયા એકવાર ચેક કરી લઈએ, અહીંયા આપણી પાસે 4 પોઈન્ટ આપેલા છે ખાસ કરીને, એના પ્રમાણે દરેક જે રેડ અક્ષર આપણે યુઝ કરેલા છે અહીંયા આપેલા છે, જે ઉપર અહીંયા આપણી પાસે જે લેઝર છે ખાતા જેના નામ લખેલા છે એના માટે આપણી પાસે આ કોષ્ટક આપેલું છે કે એનું અંડરગ્રુપ અને એનું ઇંગ્લિશ નામ શું થશે, ડીઆર થશે સીઆર થશે. આ એન્ટ્રી જોયા પછી આપણને ચેક કરવી હોય કે કઈ રીતના થઈ ગઈ કે નથી થઈ, તો એના માટે આપણી પાસે આ ઓપ્શન આવશે ચેક કરવા માટે, ગેટવે ઓફ ટેલીની અંદર, ડિસ્પ્લેની અંદર, ડે બુકની અંદર, પેમેન્ટ. તો એ ઓપ્શન આપણે ચેક કરવા માટે ટેલીની અંદર સૌ પ્રથમ તો પેમેન્ટથી બહાર નીકળવું પડશે, એટલે એસ્કેપ ટેલીની અંદર આપણે કોઈ પણ ઓપ્શનની અંદર ગયા હશો તો બહાર નીકળવા માટે એસ્કેપ, એસ્કેપ ડિસ્પ્લે, ડિસ્પ્લે એટલે જોવા માટે, તો આપણે અહીંયા આવશું ડિસ્પ્લે. ડે બુક એટલે આપણું રોજબરોજનો જે ખર્ચ હોય રોજમેર, તો એના માટે આવશે ડે બુક. હવે અહીંયા આપણી પાસે ડે બુકની અંદર બતાવશે ડે બુક, અહીંયા કંપનીનું નામ, કઈ તારીખની ડે બુક દર્શાવે છે, અહીંયા ડેટ આવશે, અહીંયા જે કંઈ પણ આપણે એન્ટ્રી કરેલી હશે, કઈ જગ્યાએ કયા વાઉચરમાં એન્ટ્રી કરેલી છે એ દર્શાવશે, વાઉચર નંબર એટલે આપણે 8 છે એટલે કુલ આપણે 8 એન્ટ્રી કરેલી છે અને અહીંયાથી એમાઉન્ટ આપેલી છે. જો આપણે આની અંદર કોઈ પણ ટ્રાન્ઝેક્શનની અંદર સુધારો કરવો હશે તો આપણે અહીંયા સિલેક્ટ કરી એન્ટર આપશું, લાખું ટ્રાન્ઝેક્શન જે છે ફરીથી ઓપન થઈ જશે અને અહીંયા અલ્ટ્રેશન લખેલો આવશે. જ્યારે અલ્ટ્રેશન લખેલું આવે ત્યારે એનો મતલબ કે એની અંદર કંઈક પણ સુધારો કરી શકાશે. એસ્કેપથી બારે એસ્કેપ, એ આપણે થોડુંક ડીપમાં જઈએ તો અહીંયાથી પેમેન્ટ એન્ટ્રી જે આપણે કરી એનું સ્ક્રીનશોટ આપેલું છે કે સૌ
थी फर्स्ट लेफ्ट साइड में जो पेमेंट ने 01 देखाय छे ई आपरे क्या वाउचर में एंट्री करी छे ने क्यों वाउचर नंबर छे ई दर्शावशे। त्यार पछी बीजू अहींया जे छे 1/4/2000 डेट छे F2 ની મદદથી ડેટ ચેન્જ કરી શકાશે। ત્રીજું જ્યારે અહીંયા એકાઉન્ટની અંદર કેશ ઇન હેન્ડ લખેલું છે એટલે આપણે કયો એકાઉન્ટ સિલેક્ટ કરેલું છે કેશ ઇન હેન્ડ અથવા બેંક। જો આપણે રોકડ દ્વારા ચૂકવણી કરશું તો કેશ ઇન હેન્ડ આવશે, જો ચેક દ્વારા ચૂકવણી કરશું તો બેંક આવશે। અત્યારે આપણે કેશ ઇન હેન્ડ રોકડ દ્વારા ચૂકવણી કરી છે ફર્સ્ટ ટ્રાન્ઝેક્શનની તો એની કરંટ બેલેન્સ આટલી આવશે, જો ઉધાર થશે તો અહીંયાથી DRCR હશે એના પ્રમાણે બતાવશે। પરંતુ જ્યારે આપણી પાસે અહીંયા કરંટ બેલેન્સ રેડ અક્ષરે આવે તો સમજવું તમારી કંઈક મિસ્ટેક થાય છે। ત્યાર પછી પર્ટિક્યુલર એટલે કે તમે કયો ખાતું ચૂકવણી કરો છો એના માટે આવશે। અલ્ટર સીની મદદથી જે છે એ ખાતું બનશે નવું ખાતું। કરંટ બેલેન્સ 500 બતાડે છે એટલે આપણે ફર્સ્ટ ટ્રાન્ઝેક્શનની અંદર અહીંયા એમાઉન્ટમાં 500 લખેલા છે એની મદદથી અહીંયા બતાડશે। DR અથવા CR જે ખાતાની ઉધાર બાકી હશે તેનામાં સાઈડમાં DR બતાડશે, જે ખાતાની જમા બાકી હશે એની અહીંયા CR બતાવશે। ત્યાર પછી નેરેશન કે આ 500 રૂપિયા શેના ચૂકવ્યા છે તો અહીંયા આપણી પાસે નેરેશન આવશે બાબત છે કુલ એમાઉન્ટ અહીંયા તમે 500 લખ્યા છે એટલે અહીંયા ટોટલમાં 500 આવશે આ તમારે ટ્રાન્ઝેક્શન માટે। એ થઈ ગયા પછી આપણે જે છે એન્ટ્રી જોવા માટે, એની એન્ટ્રી જોવા માટે આપણે જે છે ફર્સ્ટ અહીંયા સમજી લઈએ પછી આપણે જે છે લઈએ કંપનીનું નામ આવશે કે કઈ કંપનીનું કઈ તારીખ માટેનું જે છે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ છે એની અંદર ડાયરેક્ટ એક્સપેન્સ એટલે કે વેપાર ખાતામાં ઉધાર બાજુ જે ખર્ચ આવતા હોય જેવા કે મજૂરી આવક માલ કાઢાવાળું વગેરે ખર્ચની ઉધાર બાકી હોય છે તેથી અહીંયા જે છે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં લેફ્ટ સાઈડમાં બતાવશે। ગ્રોસ લોસ અત્યારે આપણે જે ટ્રાન્ઝેક્શન કર્યા છે એની અંદર આપણે કોઈ પણ જાતની આવક નથી થઈ એટલે આપણે જે છે નુકસાનમાં બતાવશે ગ્રોસ લોસ। એની સાથે સાથે અહીંયા આપણી પાસે ઇન્ડાયરેક્ટ એક્સપેન્સ જે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે ખર્ચ આવતા એ ખર્ચ જે એન્ટ્રી કરશો એ અહીંયા લેફ્ટ સાઈડમાં બતાવશે। ત્યાર પછી આ ગ્રોસ લોસ અને આ નેટ લોસ બંનેનો ટોટલ થઈ અહીંયા તમારી પાસે નેટ લોસ આવશે અને ગ્રોસ લોસ BF એટલે કે કાચી ખોટ આગળ લઈ આવ્યા જો કંપની ખોટ કરે તો અને ગ્રોસ લોસ આવે અને કંપની નફો કરે તો ગ્રોસ પ્રોફિટ આવશે। પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટનો કુલ સરવાળો દર્શાવશે નીચે ટોટલની અંદર। જ્યારે આપણે એ જ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ જોઈ ગયા પછી આપણે બેલેન્સ શીટની અંદર જશું તો અત્યારે આપણી પાસે જે કેપિટલ એકાઉન્ટ હતી એની અંદરથી ડ્રોઈંગ બાદ થશે એટલે અહીંયા તમારી પાસે એમાઉન્ટ ચેન્જ થશે। કરંટ લાયબિલિટી છે એટલે કે આપણે જે કંઈ પણ જવાબદારી હશે લેણદારો લઈ આવ્યા છે એ અહીંયા બતાવશે। ત્યાર પછી લોન્સ લાયબિલિટી જો આપણે કોઈક પાસેથી લોન લીધી હશે તો અહીંયા દર્શાવશે। ફિક્સ્ડ એસેટ્સ કે તમે જે કંઈ પણ શરૂઆતની મૂડી તરીકે લાવ્યા હતા એના પછી ફર્નિચર અને મશીનરી લઈ આવ્યા છે તો એની એન્ટ્રી આવશે। પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ તમે જે ઉધાર બાકી હશે તમારી જે ખોટ હશે એ અહીંયા આવશે, જો જવાબદારી હશે તો લાયબિલિટી સાઈડ આવશે પ્રોફિટ હશે તો। કરંટ એસેટ્સ છે એટલે કે આપણી રોકડ સિલક બેંક સિલક અને દેવાદારો એ અહીંયા દર્શાવશે। એ જ એન્ટ્રી આપણે જે છે દિવસ વાઇઝ જોવું હોય તો ડે બુકની અંદર આવશે, ડેટ વાઇઝ આવશે અહીંયા એન્ટ્રી પર્ટિક્યુલર એટલે કે જે ખાતા આપણે ચૂકવણી કરીએ છીએ એ બતાવશે, વાઉચર ટાઈપ એટલે આપણે પેમેન્ટમાં એન્ટ્રી કરેલી છે કે રિસિપ્ટમાં કરેલી છે એ દર્શાવશે, વાઉચર નંબર એટલે કે વાઉચર નંબર કુલ આપણે એન્ટ્રી કેટલી કરેલી છે એ દર્શાવશે, એમાઉન્ટ કેટલી ડેબિટ થઈ છે અથવા ક્રેડિટ થઈ છે એ દર્શાવશે। તો આ ડેબિટ ક્રેડિટ એમાઉન્ટ